છેલ્લો ગીત કામ તારી મોરલી રે મોહિને કામ તારી મોરલી રે મોહિને એવા હાથની રે તારાની ધીરે હાથની રે દાનાની જીરે મોરલી કાને વાવી જીરે મુરલી બાવા કાખમાં છે જોડી માથે પાડલ કાળા જોગી બાવા જોગી બાવા જોગી બાવા ઉતારા જોગી બાવાને આલો ઉતારા રે જોગને મેળી જોગી બાવા જોગી બાવા
ઓઢા મને મેરી કે રામને હાલ ને મોઢા આસરની પારમાં નગર બજાર બીજું લોકગીત બણસો ગબર ગબર દાદી મામારો દાદી મામારો રોજ કહેતો તો વાળિયા દાદી મામારો રોજ કહેતો તો વાળિયા ગબર દાદી મામારો દાદી મામારો દાદી મામારો રોજ તો ધન ધન મોગલ તોલા દામ ને રે હે મારી પરજાયા પોછો મામને રે મોગલ તોલા દામ ને રે હે ધન ધન મોગલ તોલા દામ ને રે એને આપો છો પરજા
હે રમવા આવે માડી રમવા આવે હવેથી માડી રમવા આવે હે રમવા આવે માડી રમવા આવે હે ડાકલા વાગ્યા મારી ડાકલા વાગ્યા હે ભુવા ધોણા મારી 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 ભુવા ધોણા રવેજી માના ભુવા ધોણા હે હાલો જોવા રવેજી માને હાલો જોવા હાલો જોવા માને હાલો જોવા રવેજી માને હાલો જોવા એવામાં જગદંબા ખોડલને પણ યાદ કરવા છે ત્યારે કોણે માર્યો માનો રોજો મારી કોણે માર્યો રોજો મારી આય કોણનો રોજો મારી આય કોણનો રોજો કોણે મારો માનો રોજો મારી કોણે મારો રોજો મારી આય કોણનો રોજો મારી આય કોણનો રોજો સોનાની રે સિંગડી રે મારી સોનાની રે મારી ખોડલનો રોજો મારી ખોડલનો રોજો કોણે માર્યો માન રોજો મારી કોણે માર્યો રોજો મારી આય કોણનો રોજો મારી આય
રે આકાશમ ઘેરાતી રાતના છેલા શ્વાસ ઘૂંટે છે એક બાલુડો રે સુના સમગર પાવે રે સુના સમગર પાવે નોતી પાંચ કોબેની રાત રોનાદી કોઈ ત્યાં નોતી રે સુના સમજણ પડે મારી ક્યાંય માળી મારી પાતળી રે જાડે મોલ્યું ફલાણો માણસ ભોળો છે ને છેતરી લ્યો એમ એને આખા બધાને કીધું એટલે જેટલા હતા એ ખોટા સિક્કાવાળા હતા એ બધા ખોટો સિક્કો દઈ જાય શાક લઈ જાય આખો ઘડો ભરાઈ ગયો પણ છેલ્લી અવસ્થા જ્યારે હતી મરવાને જીવને જમને વાદ હાલવા માંડી ગયો એને બંદગી કરી એને પ્રાર્થના કરી એને પરમાત્માને પ્રાર્થના કરી કે હે કાળિયા ઠાકર હે દ્વારકાધીશ હે નારાયણ અત્યાર સુધી મારી પાસે આવેલા તમામ ખોટા સિક્કા મેં સ્વીકારી લીધા છે એક ખોટો મેં સિક્કો પાછો નથી વાળ્યો આજ તારા દરબારની માલિકો એક ખોટો સિક્કો આવે છે ને સ્વીકારી લેજે એને પાછો ન વાળતો એમ બાપ અમે બધા ખોટા સિક્કા છીએ પણ તમે જે સ્વીકારો છો તમે મોજથી આ ભાઈઓ જે આમ આમ જેને કહેવાય ને ઘણા માણસો એમ કે આ ઘોરું કરે ને બધા ગાંડા હોય ગાંડા તો જે માણસો નથી કરી શકતા ને એ છે જેણે દીધું છે આ દુનિયાની માલિકો એ ગાંડા નથી થયા પણ એ એટલા માટે હોય ઘણા તો ઘણા સમાજના ભેગા કરીને એવા માણસો છે કે એમ કે ઘોરનો આપણે પ્રથા બંધ કરીએ અરે ઘોર કરવી બહુ નાની હુની વાત નથી અત્યારે બેન નાના બાળકોને તેડે બેનો દીકરીઓથી માંડીને જે ઘોર કરતા કારણ કે એ તમને આપવાની એક ભાવના તમારા મારા કારણ કે આપણો પ્રસંગ છે એની માલિકો પરમાત્માએ દીધું હોય ને તો મેં આપને કીધું એમ અનેક ગણું દઈને પાછું આવે પણ આપણા જ મહેમાન કલાકાર ઘણો સમય થયો આપણે આપણી પાસે ઘણા બધા કલાકારો હતા એટલે આપણે જોઈએ એટલો લાભ પણ નથી ઉઠાવી ગયા હજી તો અહીંયાના આપણે ચાલી છાંટણા જેને કહેવાય ને આછેરી ઝલકો જ લીધી છે આ બધાને તો સાંભળવા માટે રાત્યોની રાત્યો જોઈએ એક કલાકારને પણ એવા જ ભાઈ આપણા મહેમાન આવે છે આમની ફરમાઈશ એવી છે કે મહેમાનને આપણે સાંભળી લઈએ બેનને આપણે સાંભળીને પછી આપણે છેલ્લે એવું હશે તો ભૈરવી કાકથી જે પૂર્ણાહુતિ આપણે અરવિંદભાઈ પાસેથી કરો કારણ કે એ બહુ લાગણીશીલ અને બહુ સ્વાભાવિક સરળ સ્વભાવનો માણસ કલાકારને કંઈ સવારથી રાતના બેઠા હોય એ કે મને કાંઈ જરૂર નથી કારણ શું છે આ બધા ગાય છે ને એ સાંભળીને મને મજા આવે છે હું ગાઉં ને આ બધાને આનંદ કરવાનો કારણ કે એવું તો કાંઈ છે નહીં અહીં આમના બોલાવ્યાથી આવ્યો છું પણ બહુ સમજદારીપૂર્વક એમણે કીધું કે બેનને આપણે સાંભળવા છે એટલે બેનને સાંભળી એમને કહીએ એટલે તેમને મોજ આવે એટલો રાઉન્ડ લઈ આપણે કાર્યક્રમને પછી તમે કહેશો ત્યારે આપણે વિરામ આપવાના છીએ પણ બેનને હું વિનંતી કરું જે રીતે મોજ કરાવી છે કારણ કે આખી આજની રાત છે ને જાગરણની રાત બની ગઈ છે આજની રાત્રિ છે ને બાપી આપણે યાદગાર બની ગઈ છે અમારો આશો પાલો વિડીયો શૂટિંગની કદાચ કેસેટ જોશે અહીંયા કને નહીં આવી ગયા હોય ને એને હૈયાની માલિકો ખટકો રહી જશે કે આજે અમે મેવાહા ગામની માલિકો આ ઉત્સવ હતો ને એમાં પહોંચી ન ગયા અને કદાચ પહોંચી ગયા ને તો આવો જ આવો અમે
કદાચ આનંદ મેળવી શક્યા. કારણ કે માણસને બહુ આનંદ આવે ને એટલે ગાવા માંડે. જુઓ તમે, ખેડૂત ખેતી કરતો હોય, હળ હાંકતો હોય, ભેહું ચારતો હોય, એમાં બહુ આનંદ આવે ને એટલે ગાય. અને એનાથી વિશેષ આનંદ આવે એટલે નૃત્ય કરવા માંડી જાય. માણસને જ્યારે પગ નાચવા માંડી જાય એટલે સમજવું કે એનો વિશેષ આનંદ છે, પરાકાષ્ઠા છે. અને તમામ આનંદોમાંથી જ્યારે શાંત થઈ જાય ત્યારે બધું છોડી દઈ અને એકાંતમાં વિયો જાય. એમ હવે આપણે ભજન તરફ, આપણે લોકગીતો તરફ, આપણે આનંદ આવે એ તરફ જવાના છીએ. માનો દરબાર છે, આમાં તો બધું જ ગરબાથી માંડી અને એને એની આર્ચના કરવી છે કાલી ગલી ભાષામાં. તો બેનને વિનંતી કરું કે જે રીતે અદ્ભુત રાઉન્ડ પહેલાં લીધો તો એવો ને એવો રાઉન્ડ આપણે એવો કાયમી યાદ રહી જાય એવો રાઉન્ડ લેવા માટે બેન શ્રી રેખાબેન વાળા. जननी बिचारी शू करे आ जननी बिचारी शू करे जने पत्थर जन्मो पे अरे कने माथे सिंदूर चढ़े पथराने जननी जन तो भगत जन जय का दातार वड़ी सूत नहीं तर रे जेवांजली माड़ी तू नहीं तर रे जेवा तारो मत रे गुमा विष्णु माटे आवड़ तारी आन ने ला जाड़ू लो पे नहीं अरे भरी ले डगलू एक भाण ये बाण कुंवर कश्यपरा मां चोटीला वाड़ी चामुंड माये मां तारा दरबार मां दीवा बड़े मां चोटीला वाड़ी चामुंड मां तारा दरबार मां दीवा बड़े भगतों नीले जय संभाड़ माड़ी परचा धारी चामो माड़ी तू भगतों नीले जय संभाड़ माड़ी चोटी लानी चामो જ્યારથી પ્રોગ્રામ ચાલુ થયો ત્યારથી કે મારા રાઉન્ડની શરૂઆત થઈ ત્યારથી આજનો જશ જો કે બધાએ ઘોર બહુ દિલથી હૃદયથી ભાવથી કરી છે, પણ મેં તમને પહેલાં જ કીધું એમ જેના ભાવથી માનથી પ્રેમને લાગણીથી જ્યારે અહીંયા અમારે આવવાનું બન્યું છે એવા મુંબઈના વતની વેલજીભાઈને જે મા ઉપર શ્રદ્ધા છે, રવેચીમાં હોય, માં ચામુંડમાં હોય, ગમે એ માં હોય, અંતે માં સ્વરૂપ શક્તિ સ્વરૂપ એક છે. પણ આપણે ચોટીલાના ડુંગરાથી માં ચામુંડમાને બોલાવા છે. સુરેશભાઈ પણ કેવી રીતે અંદરનો નાદ હૃદયનો પોકાર હોય તો માં ઈ રવેચીના રૂપમાં પણ માં દર્શન આપે, કોઈ પણ રૂપમાં માં ચામુંડમાં આવે. અમારો કવિ શું કહે છે? તો સાધ કરું ત્યારે આવજે સાદ કરું
માડી અટકે લાવું કેલ જય માડી ચોટીલાની ચામો. માને યાદ કરવાનું એટલે મન થાય કે અમારા રમેશભાઈ ચાવડા રાપરના વતની આસોપાલવ સ્ટુડિયો માના ચામુંડમાં એમના પણ કુળદેવી છે અને એટલે માને યાદ કરીએ ફરીવાર માં ચામુંડ માના ગુણગાનથી રાઉન્ડની શરૂઆત કરું ત્યારે તો સાદ કરું ત્યારે આવજે માડી સાદ કરું ત્યારે આવજે સાદ કરું ત્યારે આવજે માડી સાદ કરું ત્યારે આવજે અટકારે ઉકેલ જય માડી ચામુંડ મોરી આવડી અટકે લાવો ઉકેલ જય માડી ચોટીલાની દેવી.
પગદીઓ માડી રાજી રાજી થાય પગદીઓ તો માડી રાજી રાજી થાય રંગ લાગ્યો ગુલાબી રંગ લાગ્યો લાલ રંગ લાગ્યો ગુલાબી રંગ લાગ્યો મારી રવેજી માનો મને પાકો રંગ લાગ્યો બહુ જર માનો મને પાકો રંગ લાગ્યો આવો જો રવેજી મિત્ર મંડળ જો છોરું આવે મને નમી નમી જાય આશીષ આપો માડી રાજી રાજી થાય માડી આશીષ દિયો માડી રાજી રાજી થાય લાલ રંગ લાગ્યો ગુલાબી રંગ લાગ્યો લાલ રંગ લાગ્યો ગુલાબી રંગ લાગ્યો મારી આશાપુરા માતનો લાલ રંગ લાગ્યો રવેજી રે માવડીનો પાકો રંગ લાગ્યો અને કા ઘેન માં ઘેરા